છોટા ઉદેપુર જિલ્લાના પાણીબાર ખાતે ગામ ઉસ્કટ મંડળ પાણીબાર દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાવી જેતપુર તાલુકાના પાણીબાર ગામમાં ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા છેલ્લા 5 વર્ષથી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળના સભ્યએ જણાવે છે કે જૂન જુલાઈ મહિનાઓમાં આમે લોકોની બિયારણ, ખાતર, દવા ઉપરાંત ખેતીમાં વાવણીને લઈ આર્થિક સંકળામણ અનુભવતી હોય છે અને એ જ સમયે બાળકોને અભ્યાસ અર્થે જરૂરી સ્ટેશનરી ખરીદી કરવાની જરૂર પડતી હોય છે. જે રીતસરનું અંધારું થઈ પડતું હોય છે, જે વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને ગામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1 થી ધોરણ 8 સુધીના 170 થી વધુ વિદ્યાર્થીઓ માટે વાર્ષિક જરૂરિયાત મુજબની શૈક્ષણિક કીટ તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોએ જણાવ્યું હતું કે પાણીબાર ગામમાંથી નોકરી કરતા કર્મચારીઓ, અધિકારીઓ તથા ગામના શિક્ષિત અને જાગૃત યુવાનોના ગ્રુપ દ્વારા જે વિદ્યાર્થીઓ માટે દર વર્ષે છેલ્લા 5 વર્ષથી બાળકો માટે શૈક્ષણિક કીટ તૈયારને આપવા જેવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, તે ખૂબ જ સારી બાબત છે. આવી સરાહનીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તે વિસ્તાર તથા અન્ય ગામો માટે અને સમાજ માટે પ્રેરણારૂપ અને દિશાસૂચક છે તેમ જણાવ્યું હતું. જ્યારે પાણીબાર પ્રાથમિક શાળાના આચાર્યએ શાળાના વિદ્યાર્થીઓને ગામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા આપવામાં આવેલ શૈક્ષણિક કીટથી આનંદની લાગણી સાથે ખુશી વ્યક્ત કરી હતી અને આવનારા વર્ષોમાં પણ આ સેવાકીય પ્રવૃત્તિઓ અવિરતપણે ચાલુ રહેશે નો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ચાલુ વર્ષે 30 જૂને પાણીબાર ગામમાંથી મધ્ય ગુજરાત વીજ કંપનીમાંથી વયનિવૃત્ત થયેલા બચુભાઈ રાઠવા ઉપરાંત અગાઉના વર્ષો દરમિયાન વિવિધ વિભાગોમાં ફરજ બજાવી વયનિવૃત્ત થયેલા 11 જેટલા કર્મચારીઓ, અધિકારીઓનું પણ આ તબક્કે સાલોઢાળી સન્માન કરવામાં આવ્યું હતું. અલ્લા રખા પઠાણ, ZSTV, છોટાઉદેપુર.